नमस्कार दोस्तों, श्रुति 2021 में आपनु फरी एक वक्त स्वागत है। मित्रों, जय गुजरात की बात करिए ने गुजरात ना विकास मॉडल की बात करिए तो औद्योगिक दृष्टिए आ प्रगतिशील राज्य है। वापी थी तापी सुधीना गोल्डन कोरिडोर में औद्योगिक क्षेत्र घणु बधु काम अने आ घणा बधा कामना भागरूपे जे समाजशास्त्रनी निस्बत हती ए निस्बत हती मजूरोना अभ्यास करवानी। औद्योगिक वसाहतनी अंदर जे मजूरो आवे छे ए मात्र मजूरो एम कहीने आपणे कहीए तो चाली न जाय। समाजशास्त्र तो मूळनी वात समझी अने एना उपरनुं संशोधन करीने समाज समक्ष एटले मजूरो अने ए मजूरोनी अंदर पण खास विशेषता स्थळांतरित मजूर माइग्रेट लेबर्स अने आ माइग्रेट लेबर्सनी वात लईने आवे छे डॉक्टर कल्पेश जानी। दक्षिण गुजरात में स्थलांतरित मजूरो अथवा तो स्थलांतरित कामदारों की जो स्थिति है स्टेटस है एनो एमने संशोधन अभ्यास करो छे पोताना पीएचडी ना भाग में। डॉक्टर कल्पेश जानी ए वलसाडनी बाई आवाबाई स्कूल नी अंदर मददनीश शिक्षक तरीके सेवा आपे छे। मित्रों, आपणे आजे डॉक्टर कल्पेश जानी ना व्याख्यान ने सांभळी अने स्थलांतरित मजूरोनी जे आखी बात छे एमने कई रीते संशोधन नी अंदर अनुभव अने संशोधननी साथे जोड़ी छे एनी विगतो पण तो रजू थाय छे डॉक्टर कल्पेश जानी नुं व्याख्यान। कल्पेश जानी तेमना संशोधन अभ्यासनी वात करशे। सर्वे प्राध्यापक मित्रों तथा सर्वे गुरुजनों ने मारा नमस्कार। मारु नाम डॉक्टर कल्पेश जानी छे। सौप्रथम तो गुजरात यूनिवर्सिटी अने समाजशास्त्र भवन द्वारा दर अठवाडिये अलग अलग तज्ञ व्यक्ति पोताना पीएचडी संशोधननी अने पीएचडी संशोधन दरमियान थयेला अनुभवोनी बहु विगतवार चर्चा करे छे अने जेना भाग रूपे आजे मने पण मारा पीएचडीना संशोधन अंगे चर्चा करवानो मौको मिल्यो छे। तो तेना बदल हूँ डॉक्टर राजेंद्र भाई जानी साहेबनो हृदयपूर्वक आभार व्यक्त करूँ छूँ। सौ प्रथम तो मारी शैक्षणिक लायकात जे छे ते एमए एमएड एमफिल अने पीएचडी सुधीनी छे। मारू एमए जे छे ते भावनगर यूनिवर्सिटीमांथी, एमएड कच्छ यूनिवर्सिटी, एमफिल सौराष्ट्र यूनिवर्सिटी अने पीएचडी नुं कार्य जे छे ते वीर नर्मद दक्षिण गुजरात यूनिवर्सिटीमांथी मैं पूर्ण कर्युं छे। हालमां हूँ वलसाड शहेरनी ग्रांटेड शाळामां छेल्ला 7 वर्षथी समाजशास्त्रना शिक्षक तरीके सेवा बजावी रह्यो छूं। मारो पीएचडीनो टॉपिक दक्षिण गुजरातमां स्थळांतरित थयेला औद्योगिक कामदारोनी स्थिति वापी जीआईडीसीना संदर्भमां छे। आ संशोधन कार्य 2015 शुरू करवामां आव्युं हतुं अने 2020 सुधी चालेलू एटले के कुल 5 वर्षना समयगाळा दरमियान मारू पीएचडी संशोधन कार्य पूर्ण थयुं छे। मारा पीएचडीना मार्गदर्शक डॉक्टर अरुण एन पंडिया साहेब हता अने तेना मार्गदर्शन नीचे ज मैं मारू पीएचडी कार्य पूर्ण कर्युं छे। पीएचडी थीसिस कुल 5 प्रकरणनी अंदर वेचवामां आवेलू छे। आ 5 प्रकरणमां सौथी पहेलू प्रकरण छे विषय प्रवेश, प्रकरण 2 छे संशोधन आयोजन, 3 छे क्षेत्र परिचय, 4 छे औद्योगिक कामदारोनी सामाजिक आर्थिक परिस्थितिनुं विश्लेषण અને 5માં નંબર ઉપર છે તારણો અને સૂચનો। હવે આપણે આ દરેક પ્રકરણને વિગતવાર રીતે સમજવાનો પ્રયત્ન કરીએ તો સૌથી પહેલું જે પ્રકરણ જે છે તે વિષય પ્રવેશ છે। તો કે ભાઈ આ પ્રકરણની અંદર મેં
औद्योगिक સમાજનો ઉદ્ભવ અને વિકાસની વાત કરી છે, ત્યારબાદ ભારતીય ઔદ્યોગિકીકરણની વાત, ગુજરાતનો ઔદ્યોગિકીકરણની વાત, ઔદ્યોગિકીકરણની સાથે સાથે સ્થળાંતરની પ્રક્રિયા, સ્થળાંતર એટલે શું, સ્થળાંતરના પ્રકારો, સ્થળાંતરના કારણો, પુશ ફેક્ટર અને પુલ ફેક્ટર, ભારતમાં સ્થળાંતરનું પ્રમાણ કેટલું છે, ગુજરાતમાં સ્થળાંતરનું પ્રમાણ કેટલું છે અને વલસાડ જિલ્લામાં સ્થળાંતરનું કેટલું પ્રમાણ છે, આ દરેક બાબતોની બહુ વિગતવાર ચર્ચા આ પ્રકરણમાં કરવામાં આવી છે. મિત્રો, અહીંયા એક બાબત મારે તમને ખાસ જણાવવાની છે કે જ્યારે હું સ્થળાંતરના આંકડાઓ મેળવવા માટે વલસાડ જિલ્લાના નિયામક ઔદ્યોગિક કચેરીના જે નિયામક છે ડૉક્ટર ડી કે વસાવા સાહેબ, એમની જ્યારે મારે મુલાકાત લેવાની થઈ ત્યારે એને મને બહુ સરસ મજાની માહિતી આપેલી અને એ હું તમારી સાથે શેર કરવા માગું છું કે આપણા મગજમાં એક એવી વાત બંધાયેલી હોય છે કે ભાઈ સ્થળાંતર એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ કોઈ વ્યક્તિ જાય એને સ્થળાંતર કહીએ. વાત સાચી છે, પણ કાયદાકીય રીતે આપણે જો જોઈએ તો કે ભાઈ કાયદાકીય રીતે ઔદ્યોગિક કામદાર કોને ગણવો, કાયદાકીય રીતે સ્થળાંતરિત ઔદ્યોગિક કામદાર કોને ગણવો, તો ત્યારે મને આ ડી કે વસાવા સાહેબ કરીને છે નિયામક છે એને બહુ સરસ મજાની માહિતી આપી કે જ્યારે કોઈ પણ કામદાર પોતાના વતનની અંદર ઔદ્યોગિક કચેરીના રજિસ્ટરમાં કામદાર તરીકે નોંધ કરાવે અને તે કામદાર પોતાનું વતન છોડીને જ્યારે બીજા રાજ્યમાં જાય છે ત્યારે તે ત્યાંના મુખ્ય મથક એટલે કે જે ઔદ્યોગિક કચેરી આવેલી છે ત્યાં અથવા જે તે જિલ્લાની મુખ્ય કચેરીની અંદર જ્યારે સ્થળાંતરિત કામદાર તરીકે નોંધ કરાવે ત્યારે તેને કાયદાકીય રીતે સ્થળાંતરિત થયેલો ઔદ્યોગિક કામદાર ગણી શકાય. દાખલા તરીકે ઉત્તર પ્રદેશ કે બિહાર કે રાજસ્થાનનો કોઈ વ્યક્તિ પોતાના જિલ્લાની અંદર કામદાર તરીકે નોંધણી કરાવેલી હોય અને તે વ્યક્તિ જ્યારે ગુજરાત કે મહારાષ્ટ્રની અંદર આવે છે અને જે તે જિલ્લાની જે ઔદ્યોગિક કચેરી છે ત્યાંના રજિસ્ટરની અંદર જ્યારે સ્થળાંતરિત કામદાર તરીકે નોંધ કરાવે ત્યારે જ તેને સ્થળાંતરિત કામદાર ગણી શકાય. મિત્રો, આની અંદર મેં સ્થળાંતરને લગતા બહુ સરસ મજાની અને ઊંડાણપૂર્વકની માહિતી રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે. સૌથી વધારે સ્થળાંતર કયા દેશમાં થાય છે, કયા જિલ્લાઓમાં થાય છે, કયા રાજ્યમાં થાય છે તેની બહુ વિગતવાર માહિતી આપેલી છે. આંકડાકીય રીતે જોઈએ તો કે ભાઈ ઓગણીસો ને એકાવનથી શરૂ કરીને 61, 71, 81, 92, 2001 અને 2011 સુધીના આંકડાઓ રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે. મિત્રો, બીજો મારો જે ટોપિક જે છે, બીજું મારું જે પ્રકરણ જે છે તેનું નામ છે સંશોધન આયોજન. તો કે ભાઈ આની અંદર પણ ઘણી બધી બાબતોની ચર્ચા કરેલી છે, પણ મુખ્ય જો વાત કરીએ તો કે ભાઈ આની અંદર અભ્યાસનો હેતુઓ, અભ્યાસનું મહત્વ, અભ્યાસની મર્યાદાઓ અને વિષય પસંદગી. તો સૌથી પહેલાં આમાં મેં કુલ 15 જેટલા મુદ્દાઓની વાત કરેલી છે, પણ સૌથી વધારે મહત્ત્વના જે આ 4 મુદ્દા છે એમાં સૌથી પહેલો મુદ્દો આવે છે વિષય પસંદગી. તો કે ભાઈ આ જ વિષય ઉપર કેમ PhD કર્યું અથવા તો આ વિષય શા માટે પસંદ કર્યો? તો કે ભાઈ ઔદ્યોગિક કામદારો વિશે તો ઘણા બધા સંશોધનો થઈ ગયા છે,
પણ જે ગુજરાત બહારના જે કોઈ વ્યક્તિ આવે છે તે શા માટે અહીંયા આવે છે, કેવી રીતે અહીંયા રહે છે, તેનું તેની સામાજિક પરિસ્થિતિ કેવી છે, તેની આર્થિક પરિસ્થિતિ કેવી છે, તે કેવા વિસ્તારમાં વસવાટ કરે છે, આ બધું જાણવા માટે આ વિષયની પસંદગી કરવામાં આવેલી. બીજું છે સંશોધનનો હેતુ. તો કે ભાઈ સંશોધનનો હેતુની જો હું વાત કરું તો કે ભાઈ ઔદ્યોગિક કામદારોની સામાજિક આર્થિક પરિસ્થિતિ જાણવી, ઔદ્યોગિક કામદારોની આરોગ્યલક્ષી માહિતી મેળવવી, ઔદ્યોગિક કામદારોની ભૌતિક સુવિધાઓ જાણવી, સ્થળાંતર શા માટે કરે છે તેના કારણો જાણવા, સરકારની નીતિની ઔદ્યોગિક કામદારો ઉપર અસર કેવી થાય છે તે જાણવું આ મારા મુખ્ય હેતુઓ હતા. મહત્વની જો હું વાત કરું તો કે ભાઈ મારું જે થીસિસ જે છે, મારું જે પીએચડી સંશોધન કાર્ય જે છે એનું સૌથી વધારે મહત્વની જો આપણે વાત કરું તો કે ભાઈ આ થીસિસથી આપણને ઔદ્યોગિક કામદારોની સામાજિક આર્થિક પરિસ્થિતિનો પરિચય મળશે, સાથે સાથે ઔદ્યોગિક કામદારોને જે કંઈ તકલીફ પડે છે એનો ઉકેલ કઈ રીતે લાવી શકાય તેની પણ આના દ્વારા માહિતી મળશે. જે સરકારી કાર્યક્રમો અથવા જે સરકારી નીતિઓ ઘડવામાં આવે છે તેમાં પણ આ થીસિસ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મર્યાદાની વાત કરીએ તો કે ભાઈ આ થીસિસની અંદર માત્ર રંગ રસાયણ સાથે સંકળાયેલા હોય તેવા જ સ્થળાંતરિત ઔદ્યોગિક કામદારોની વાત કરવામાં આવી છે. અને બીજી એક મર્યાદા એ પણ છે કે આમાં માત્ર વાપી GIDCના સ્થળાંતરિત થયેલા ઔદ્યોગિક કામદારોની જ વાત કરવામાં આવી છે. તો આ મુખ્ય એની બે મર્યાદાઓ છે મિત્રો. હવે પ્રકરણ 3ની જો હું વાત કરું તો કે ભાઈ પ્રકરણ 3 જે છે તે ક્ષેત્ર પરિચય છે. આની અંદર ક્ષેત્ર પરિચયની અંદર મેં ગુજરાતનો પરિચય આપવાનો પ્રયત્ન કર્યો છે, ત્યારબાદ વલસાડનો પરિચય આપવાનો પ્રયત્ન કર્યો છે, વાપીનો પરિચય આપ્યો છે અને વાપી GIDCનો પણ પરિચય આપ્યો છે. વાપીની હું તમને વાપી GIDCની જો હું વાત કરું તો કે ભાઈ વર્ષ 2011ના આંકડા પ્રમાણે જોઈએ તો ગુજરાતની સૌથી મોટી GIDCમાં વાપી GIDCનો સમાવેશ થાય છે. તેની કુલ જમીન સંપાદિત થયેલી જો કોઈ હોય તો 116.38 લાખ ચોરસ મીટર છે મિત્રો. 116.38 લાખ ચોરસ મીટરમાં કુલ વાપી GIDC છે તે પથરાયેલી જોવા મળે છે. અને આના ફોટોગ્રાફ સાથે પણ રજૂઆત કરવાનો પ્રયત્ન કર્યો છે. ચોથું પ્રકરણ જે છે તે ઔદ્યોગિક કામદારોની સામાજિક આર્થિક પરિસ્થિતિનું વિશ્લેષણ કરવામાં આવ્યું છે મિત્રો. તો આની અંદર કુલ 250 ઉત્તરદાતાઓ પાસેથી મુલાકાત અનુસૂચિત દ્વારા માહિતી મેળવવામાં આવી હતી. આ મુલાકાત અનુસૂચિની અંદર ઉત્તરદાતાની પ્રાથમિક માહિતી, સ્થળાંતર પહેલાંની માહિતી, સ્થળાંતર પછીની માહિતી, ઔદ્યોગિક કામદારોના છોકરાઓના શિક્ષણને લગતી માહિતી, ઔદ્યોગિક કામદારોના આરોગ્યને લગતી માહિતી, આવા અલગ અલગ મુદ્દાઓની વિગતવાર ચર્ચા કરવામાં આવેલી છે અને કોષ્ટક દ્વારા બધી માહિતીનું વિવરણ કરવામાં આવ્યું છે.
કુલ 280 કરતાં પણ વધારે પ્રશ્નો પૂછીને માહિતીનું અર્ધઘટન કરવામાં આવ્યું છે। ને મિત્રો મારો હવે જે મુખ્ય જે મુદ્દો આવે છે કે તારણો, અત્યાર સુધી તો આપણે જે કંઈ ચર્ચા કરી, જે કંઈ વાત કરી તે બધી બરાબર છે કે ભાઈ પ્રકરણ 1થી લઈને પ્રકરણ 4 સુધી ક્યારે શરૂઆત થઈ, કયું નામ છે, બરાબર છે। પણ મારો જે થીસિસ છે એના અથવા તો કોઈ પણ વ્યક્તિનો થીસિસ હોય છે એમાં સૌથી વધારે મહત્વ કે તારણો, તારણો શું કહે છે, તારણો અને સૂચનો। તો મિત્રો ઘણા બધા તારણો મેં તારવવાનો પ્રયત્ન કર્યો છે, તો પણ મહત્વના જો તારણોની હું અહીંયા ચર્ચા કરું તો કે ભાઈ કોઈ પણ કામદાર અથવા કોઈ પણ વ્યક્તિ જ્યારે સ્થળાંતર કરે છે તો એની પાછળના મુખ્ય 4 કારણો હોય છે। મિત્રો કોઈ પણ વ્યક્તિ સ્થળાંતર કરે છે તો તેની પાછળના મુખ્ય 4 કારણો હોય છે। એક તો એમાં સૌથી પહેલા નંબર ઉપર આવે છે રોજગારી, બીજો મુદ્દો છે વેપાર, ત્રીજા નંબર ઉપર આવે છે શિક્ષણ અને ચોથા નંબર ઉપર આવે છે લગ્ન। આ 4 બાબતોને લીધે કોઈ પણ વ્યક્તિ સ્થળાંતર કરતો હોય છે। તો સૌથી પહેલો મુદ્દો આવે છે કે ભાઈ વ્યક્તિ સ્થળાંતર શા માટે કરે છે, તો એની પાછળનું મુખ્ય જો કોઈ તારણ હોય તો તે છે રોજગારી। તો કે ભાઈ બીજા બધા રાજ્યોની સરખામણીમાં અથવા બીજા બધા રાજ્યના લોકો ગુજરાતમાં આવે છે, સ્થળાંતર થાય છે, તો તેની પાછળનો મુખ્ય તારણ જો કાઢીએ અથવા મુખ્ય કારણ જો શોધીએ તો તે છે રોજગારી। એટલે કે બીજા બધા રાજ્યોની સરખામણીમાં ગુજરાતમાં રોજગારીનું પ્રમાણ વધારે છે। તો તેની પાછળની જો આપણે વાત કરીએ તો 1960માં જ્યારે ગુજરાત રાજ્ય અલગ પડ્યું ત્યારથી લઈને 2020 સુધીની જો આપણે વાત કરીએ, મેં આંકડાકીય પણ માહિતી રજૂ કરેલી છે કે ભાઈ ગુજરાત રાજ્ય જ્યારે મહારાષ્ટ્રમાંથી અલગ પડ્યું ત્યારથી લઈને આજ સુધીમાં એનો જે વિકાસ થયો છે અને સાથે સાથે તેને ઔદ્યોગિક નગરી તરીકે જે ઓળખવામાં આવે છે તેના લીધે બીજા બધા રાજ્યના લોકો જે છે તે ગુજરાતમાં વસવાટ કરતા હોય છે અથવા બીજા બધા રાજ્યના લોકો ગુજરાતમાં આવતા હોય છે રોજગારી માટે। બીજા બધા રાજ્યોની સરખામણીમાં ગુજરાતમાં રોજગારીનું પ્રમાણ વધારે જોવા મળે છે, કારણ કે ગુજરાત જે છે તે ઔદ્યોગિક નગરી તરીકે પણ લોકો ઓળખે છે। હમણાં તે COVID-19ને લીધે, મિત્રો તમને બધાને જ ખબર હશે કે COVID-19ને લીધે જ્યારે સરકારે લોકડાઉનની જાહેરાત કરી ત્યારે ઘણા બધા કામદારો પોતાનું કામધંધો બંધ રહેવાનો હતો, એટલે સ્વાભાવિક વાત છે મિત્રો કે એક જગ્યાએથી પોતાનું જે વતન છે ત્યાં જવા માટે પ્રયત્ન કરતા હતા। એટલે મારો તમને જે કહેવાનો મતલબ છે, જે મેઇન મુદ્દો એ જ છે કે સ્થળાંતર થાય છે તેની પાછળનું મુખ્ય કારણ જો કોઈ હોય તો તે રોજગારી છે। જ્યાં સુધી લોકોને રોજગારી મળશે ત્યાં સુધી લોકો સ્થળાંતર થશે, પણ જેવું લોકડાઉનની જાહેરાત કરી, સરકારે જ્યારે લોકડાઉનની જાહેરાત કરે છે ત્યારે મોટાભાગના કામદારો પોતાનો સામાન લઈને પોતાના વતનમાં જતા રહે છે, કારણ કે જ્યાં સુધી રોજગારી મળશે ત્યાં સુધી લોકો રહે છે, પણ રોજગારી નહીં મળે ત્યારે તે લોકો ફરી પાછા પોતાના વતનમાં જતા હોય છે। બીજું એક તારણ છે મિત્રો કે લોકો સ્થળાંતર કરે છે એની પાછળનું એક કારણ સામાજિક જવાબદારી પણ છે। મેં જે ગુજરાત રાજ્ય બહારના જે લોકોનો જે અભ્યાસ કર્યો છે, સ્થળાંતરિત ઔદ્યોગિક કામદારોનો જે મેં અભ્યાસ કર્યો છે, એની અંદર નાની ઉંમરમાં લોકોના લગ્ન થઈ જાય છે, એમાં પણ ખાસ કરીને ઉત્તર પ્રદેશ, બિહાર, રાજસ્થાન, ઓરિસ્સા આ બધા રાજ્યો એવા છે કે જ્યાં નાની ઉંમરમાં લગ્ન થઈ જાય છે। શરૂઆતમાં પરિવારની જવાબદારી નથી હોતી એટલે સ્થળાંતરના કોઈ પ્રશ્નો ઊભા નથી થતા, પણ જેમ જેમ લગ્નને અમુક સમય પસાર થઈ જાય છે
ત્યારબાદ પરિવારની જવાબદારી વધે છે, કમાવાની જવાબદારી વધતી જાય છે, તેનું ભરણ પોષણ કરવાની જવાબદારી વધતી જાય છે, અને શરૂઆતમાં પોતાના મિત્રો સાથે અને ત્યારબાદ સેટ થઈ ગયા બાદ પોતાના પરિવારને અહીંયા સ્થળાંતરિત કરીને લોકો લાવતા હોય છે. બીજું એક કારણ એ પણ છે મિત્રો સ્થળાંતરમાં, કે મોટા ભાગના લોકો જે છે તે યુવાન હોય છે સ્થળાંતર કરનારા. બીજું એક તારણ એવું પણ છે કે ભાઈ સ્થળાંતર કરનારામાં હિન્દુ ધર્મના લોકો વધારે હોય છે. એની પાછળનું એક લોજિક એવું પણ છે કે હિન્દુ લોકોની વસ્તી વધારે છે ને એટલા માટે તે લોકોનું પ્રમાણ સ્થળાંતરની બાબતમાં અન્ય ધર્મ કરતાં વધારે જોવા મળે છે. કંપનીની અંદર જ્ઞાતિવાદ પ્રદેશવાદ વધારે જોવા મળે છે. કંપનીની અંદર કોઈ પણ વ્યક્તિને જ્યારે નોકરી રાખવાનો હોય છે ત્યારે તે કઈ જ્ઞાતિનો છે અથવા કયા પ્રદેશનો છે તેને ખૂબ જ માન આપવામાં આવે છે. અને એમાં પણ જ્યારે કોઈ પણ શ્રમિક સ્થળાંતર કરીને જ્યારે કોઈ પણ રાજ્યમાં આવે છે તેમાં કોન્ટ્રાક્ટરની બહુ ખાસ ભૂમિકા જોવા મળે છે. એટલે કે કોન્ટ્રાક્ટર દ્વારા જ કંપનીની અંદર માણસો અથવા શ્રમિકો મોકલવામાં આવે છે. ત્યારબાદ બીજા જો તારણોની હું વાત કરું તો શ્રમિકોની અંદર દારૂનું વ્યસન ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળે છે. એની પાછળનું કારણ એ પણ જોવા મળે છે કે કામના કલાકો વધારે હોય છે અને સાથે સાથે સામાજિક જવાબદારી પણ વધારે હોય છે, તો કદાચ ટેન્શનમાં તે લોકો વ્યસનના માર્ગે અથવા તો દારૂના માર્ગે વળી જતા હોય એવું જોવા મળે છે. ગુનાહિત પ્રવૃત્તિઓ જે થતી હોય છે તેમાં પણ સ્થળાંતરિત થયેલા કામદારોની બહુ મહત્ત્વની ભૂમિકા હોય છે. કંપનીની આજુબાજુમાં જે કાંઈ ચોરી થાય છે, લૂંટફાટ થાય છે, હત્યા થાય છે અથવા બલાત્કાર જેવા જે કાંઈ કિસ્સાઓ બને છે તેમાં પણ સ્થળાંતરિત થયેલા ઔદ્યોગિક કામદારોની બહુ મહત્ત્વની ભૂમિકા હોય છે. સ્થળાંતરિત થયેલા મોટાભાગના લોકો યુવાન હોય છે, શરૂઆતમાં પોતાના મિત્રો સાથે સ્થળાંતર કરતા હોય છે. ત્યારબાદની જો આપણે વાત કરીએ તો સ્થળાંતરિત થયેલા લોકોમાં દેવાનું પ્રમાણ, દેવું કરવું એનું પણ ખાસ વધારે પ્રમાણ જોવા મળે છે. કારણ કે વતનની અંદર જ્યારે જ્યારે જવાનું થતું હોય છે ત્યારે અથવા તો કોઈના લગ્ન પ્રસંગ હોય છે ત્યારે દેવું કરીને પણ ત્યાં જવું અથવા ધાર્મિક અથવા સામાજિક વિધિની અંદર ત્યાં હાજરી આપવી એવું આવા સ્થળાંતરિત શ્રમિકોમાં ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળે છે. ત્યારબાદ સ્થળાંતરિત શ્રમિકો જે છે એ પોતાના મુખ્ય તહેવારોની અંદર પોતાના વતનમાં જ ઉજવવા જોઈએ તેવું તેઓ માનતા હોય છે. તે લોકો ખાસ કરીને છઠ પૂજા છે, હોળી છે, દિવાળી છે, આવા બધા તહેવારો પોતાના વતનમાં ઉજવવાનો આગ્રહ રાખે છે. ભૌતિક સુવિધાઓની જો વાત કરીએ તો મોટાભાગના લોકો જે રૂમ રાખીને રહેતા હોય છે ત્યાં ભૌતિક સુવિધાઓ એટલી બધી નથી હોતી, પણ જીવન જરૂરી તમામ વસ્તુઓ ત્યાં આપણને જોવા મળે છે અને એક રૂમની અંદર 4 કે 5 વ્યક્તિ ત્યાં વસવાટ કરતા હોય છે. બીજા તારણોની જો હું વાત કરું તો કે ભાઈ જે શ્રમિકો આવે છે તે લોકો કંપનીની અંદર પણ વધારે કલાકો કામ કરે અને ત્યાં જ વસવાટ કરે એવું પણ આપણને જોવા મળે છે. આવા અનેક
તારોનો મેં તારવવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારબાદ આવા જે સ્થળાંતરિત કામદાર જે હોય છે તેમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે, અને એટલા જ માટે આવા જે શ્રમિકો હોય છે તેને પોતાના વતનમાં યોગ્ય રોજગારી મળતી નથી, કારણ કે શિક્ષણ લીધેલું નથી હોતું ને એના માટે તેને યોગ્ય નોકરી મળતી નથી, અને ત્યાર પછી જવાબદારી વધે છે અને તે લોકો અહીંયા જે જગ્યાએ પોતાના મિત્રો અથવા કોન્ટ્રાક્ટર અથવા પોતાના પ્રદેશના લોકો જે જગ્યાએ વસવાટ કરતા હોય છે ત્યાં તે લોકો રોજગારી અર્થે જતા હોય છે અથવા વેપારના અર્થે જતા હોય છે. ઘણા બધા શ્રમિકો એવા પણ છે કે જે અમુક ટાઈમ પૂરતા જ સ્થળાંતર કરતા હોય છે, અને ત્યાર પછી જ્યારે ખેતીની સિઝન આવે છે ત્યારે ફરી પાછા પોતાના વતનમાં ખેતીમાં જતા રહે એવા પણ ઘણા બધા શ્રમિકો જોવા મળે છે. આ અભ્યાસની અંદર ઉત્તર પ્રદેશના શ્રમિકોનું પ્રમાણ સૌથી વધારે જોવા મળે છે. એનું કારણ એ પણ છે કે વાપી જીઆઈડીસીની અંદર મોટા ભાગના જે સ્થળાંતરિત થયેલા લોકો છે તેમાં યુપીનું પ્રમાણ વધારે છે, ઉત્તર પ્રદેશના લોકોનું પ્રમાણ વધારે છે. તેમાં પણ ખાસ કરીને મિશ્રા, તિવારી, ઠાકોર, ચૌધરી, દેઠે આવી બધી જે જ્ઞાતિઓ છે તેનું પ્રમાણ વધારે જોવા મળે છે, કારણ કે જે પ્રદેશમાંથી લોકો આવે છે અને કોઈ કંપનીમાં કામ કરતા હોય છે તો તે કંપનીની અંદરનો જે મેનેજર પોતા જે જ્ઞાતિનો હશે તે જ જ્ઞાતિના લોકોને પોતાના પ્રદેશમાંથી બોલાવતો હોય છે અથવા તેને નોકરી ઉપર રાખતા હોય છે. બીજી એક ખાસ બાબત એ પણ જાણવા મળી છે મિત્રો કે શ્રમિકો ભલે ઓછું ભણેલા હોય છે પણ જેમ જેમ સમય આગળ પસાર થતો જાય છે તેમ તે પોતાના બાળકોને સારામાં સારું શિક્ષણ આપવા માટે કટિબદ્ધ જોવા મળે છે. બધા જ કામદારો કંઈ ખાનગી સ્કૂલમાં નથી ભણાવતા, પણ એ લોકોનું એટલું માનવું છે કે પોતે જે ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે તે કદાચ પોતાના બાળકોને પસાર ન થવું પડે તે માટે તે લોકોને શિક્ષણ અપાવે છે. અમુક કામદારો એવું પણ માને છે કે નોકરી તો મળવાની નથી ને આગળ જતાં પણ કામ જ કરવાનું છે તો નાની ઉંમરમાંથી જ કામ કરાવવું, શું વાંધો, શું કામ ન કરાવી એમ. સૂચનોની જો હું વાત કરું તો કે ભાઈ 21મી સદી છે, ટેકનોલોજીનો યુગ છે, 10 વ્યક્તિનું કામ એક વ્યક્તિ કરી શકે, પણ સરકારે વધારેમાં વધારે લોકોને રોજગારી મળે તે માટેના કાર્યક્રમો યોજવા જોઈએ. ઔદ્યોગિક કામદારોની સામાજિક આર્થિક પરિસ્થિતિ સુધરે તે માટે તેનું શિક્ષણનો વ્યાપ વધારવો જોઈએ. અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજવા જોઈએ જેથી કરીને લોકોને રોજગારી મળે. જેમ જેમ મોંઘવારી વધે છે તેમ ઔદ્યોગિક કામદારોનું વેતન વધે તે માટે પણ સરકારે પ્રયત્ન કરવા જોઈએ. સરકાર જે સરકારી નીતિ કાયદાઓ યોજે છે અથવા જે સરકારી નીતિ ઘડે છે તે છેલ્લા શ્રમિક સુધી તે પહોંચે છે કે નહીં તે પણ તજજ્ઞની ટીમ દ્વારા તેનું મોનિટરિંગ થવું જોઈએ અને તે માટેના યોગ્ય પગલાઓ ભરાવવા જોઈએ. ઔદ્યોગિક કામદારોના છોકરાઓ માટે પણ શાળાઓની અથવા તેની જે કાંઈ પ્રાથમિક જરૂરિયાતો છે તે પૂર્ણ થવી જોઈએ તો મારી દ્રષ્ટિએ કદાચ સારામાં સારું આપણને કામગીરી મળશે. બીજી બાબત કે સરકારે પણ માલિકો સાથે ચર્ચા વિચારણા કરીને સરકારની જે કાંઈ નીતિ નિયમો છે તેનું ચુસ્તપણે પાલન થાય તે પણ જોવું રહે. મારા સંશોધન દરમિયાન એવા ઘણા બધા કિસ્સાઓ મને સાંભળવા મળ્યા કે ઔદ્યોગિક કામદારોને પીએફ શું છે, કામ તેટલું વેતન,
સલામતીના સાધનોની બરાબર કાળજી લેવી કે ન લેવી, આવા એક પણ પ્રશ્નોની એને કોઈ માહિતી જ નહોતી. તો સરકારે પણ આના માટે થોડુંક જાગૃત થઈને દરેક ઔદ્યોગિક કામદારને યોગ્ય વેતન મળે, તેને સારામાં સારી સુવિધાઓ મળે તે જોવું જોઈએ. રંગ રસાયણ જેવા ઉદ્યોગોની અંદર કામ કરે છે ત્યારે મોટાભાગના કર્મચારીઓને આંખની તકલીફ, ચામડીની તકલીફ, શ્વાસ લેવામાં તકલીફ થાય છે. તો સરકારે જે કાંઈ નીતિ નિયમો ઘડ્યા છે તેનું બરાબર રીતે પાલન થાય છે કે નહીં તે સરકારે ખાસ જોવું જોઈએ. આ ઉપરાંત જે માલિકો જે છે તે વધારાનું વેતન આપે છે કે નથી આપતા, યોગ્ય સમયે વેતન મળે છે કે નથી મળતું, આ બધી જ જોવાની જવાબદારી સરકારની છે. અને તે બધું જોશે તો સારામાં સારા સમાજનું નિર્માણ થઈ શકશે. આ પાંચ આ મારા મુખ્ય તારણો હતા. આની સિવાય પણ ઘણા બધા તારણો છે, પણ મને જે મહત્ત્વના લાગતા હતા જે તારણો અને સૂચનો તે આ મુજબના હતા. તો અહીં મારું આ વક્તવ્ય હું પૂર્ણ જાહેર કરું છું. ફરી એક વખત ગુજરાત યુનિવર્સિટી અને સમાજશાસ્ત્ર ભવન દ્વારા આજે મને મારા પીએચડી સંશોધનને લગતું વિગતવાર ચર્ચા કરવા માટે મને જે મોકો આપ્યો છે તે બદલ ફરી એક વખત ડૉક્ટર રાજેન્દ્રભાઈ જાની સાહેબનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે તેના થકી મને મારા પીએચડીના સંશોધન કાર્યને ચર્ચા કરવાનો, બીજા સમક્ષ રજૂ કરવાનો જે મોકો મળ્યો છે તે બદલ હું તેમનો આભાર વ્યક્ત કરું છું. નમસ્તે. દોસ્તો, મજા પડી હશે એવું મને લાગે છે. ડૉક્ટર કલ્પેશ જાની સોશિયોલોજીની અંદર સરસ મજાનું કામ કર્યું છે. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં આખું વાપીથી તાપી સુધીના જે ગોલ્ડન કોરિડોર છે એ પૈકીના વાપી વિસ્તારની ઔદ્યોગિક જીઆઈડીસીમાં જે સ્થળાંતરિત મજૂરો છે એ સ્થળાંતરિત મજૂરો ઉપરનો તમારો પીએચડી અભ્યાસ છે એ ગુજરાતના જુદા જુદા ઔદ્યોગિક વિસ્તારોને ધ્યાનમાં લેતા સરસ મજાનો અભ્યાસ છે એવું ચોક્કસ કહી શકાય. મિત્રો, આ સાથે આપણે આ શ્રેણીમાં અવારનવાર જેમ મળતા રહીએ છીએ એમ મળતા જ રહીશું, સમયસર મળતા રહીશું, પણ ત્યાં સુધી નાનકડો બ્રેક લઈશું. અને હા મિત્રો, તમે તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી જ છે, પરંતુ આ ચેનલ એ મૂળમાં તો સમાજશાસ્ત્રનો વ્યાપ અને વિસ્તાર વધારવા માટે, સમાજશાસ્ત્રની સમજણ માત્ર સમાજશાસ્ત્રના વિદ્યાર્થીઓ કે અધ્યાપકો નહીં, પણ આ સમાજશાસ્ત્રની સમજણ સામાજિક વિકાસ માટે, સામાજિક પરિવર્તન માટે, સામાજિક નિસ્બત માટે, સામાજિક લેખાજોખાને સમજવા માટે ખૂબ જ જરૂરી છે. ત્યારે આ સમાજશાસ્ત્રની જે નાની નાની બાબતો છે એ નાની નાની બાબતો સમાજના છેવાડા સુધી પહોંચે એના પ્રયાસ રૂપે પણ આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવા, શેર કરવા અને લાઇક કરવા મારી વિનંતી છે. આટલું તો તમે ચોક્કસ કરજો. થેન્ક યુ મિત્રો. આભાર.